हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज आपणे पाणीपुरीનું પાણી અને એનો મસાલો બનાવીશું। એ હું તમને બતાવી દઉં। બધાની ફેવરેટ હોય છે પાણીપુરી, તો એટલે હું તમને પહેલા એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં મેં એક વાડકી ચણા પલાળી રાખ્યા હતા 7 થી 8 કલાક માટે, અને પછી એને અડધી ચમચી મીઠું નાખીને બાફી લીધા છે। લગભગ 5 થી 6 વિસલ વગાડી લીધી છે। 1 ચમચી સંચર પાવડર છે, 1 લીટર પાણી છે, પછી આમાં 50 ગ્રામ ધાણા અને 25 ગ્રામ ફુદીનો લીધો છે। મેં એના એકલા પાન જ લીધા છે ફુદીનાના, ડાળખી નથી લેવાની, ઓનલી પાન જ લેવાના છે। પછી આ મીઠું છે, અને આમાં 4 નંગ બટાકા મેં બાફી લીધા છે, બાફીને મેશ કરી લીધા છે। જો અને એક અડધું લીંબુ છે, અડધા લીંબાનો રસ આપણે કાઢ્યો છે, અને લીલા મરચાની પેસ્ટ છે। હવે આપણે ફુદીના અને ધાણા અને મરચાની પેસ્ટ બનાવવાની છે। આમાં મેં 4 નંગ લીલા મરચાં લીધા છે, અને એ મરચાંના મેં ટુકડા કરી લીધા છે। આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે એના હિસાબે। જો આ રીતે મેં ટુકડા કરી લીધા છે। 4 નંગ મરચાં લીધા છે। એ પાણી આપણે બનાવવાનું છે, એની અંદર આ પેસ્ટ ઉમેરવાની છે, એટલે પહેલાં આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ। જો આમાં મેં લગભગ 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેર્યું છે। પાણી ઉમેરીને એની પેસ્ટ બનાવી લેવાની છે। હવે આપણે એને ક્રશ કરી લઈએ। હવે આપણે ખોલીને જોઈ લઈએ। જો હજુ આપણા નથી ક્રશ થયું, હજુ ધાણાના ડાળખી બાકી છે, અને આને આપણે ડાળખી સાથે ધાણા લેવાના છે ચટણી બનાવવા માટે। એકલા પાન નથી લેવાના, ફુદીનાના એકલા પાન લેવાના છે। ફુદીનાના એકલા પાન લેવાના, અને ધાણાને આપણે ડાળખી સાથે ક્રશ કરવાનું છે। જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને સરસ છે। હવે આપણે એને પાણીમાં ઉમેરીશું। જો હવે આપણે પાણી બનાવી લઈએ। જો પાણી બનાવવા માટે આપણે જે સંચર પાવડર 1 ચમચી લીધો છે એ એમાં ઉમેરી દેવાનો છે। પછી આ અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે। આમાં તમારે પાણી જેટલું ખાટું કે નોર્મલ જોઈએ એ રીતે તમે લીંબુનો રસ ઉમેરી શકો છો। મેં અત્યારે અડધા લીંબુનો રસ ઉમેર્યો છે। તમને વધારે ખાટું જોઈએ તો થોડુંક ઉમેરી આપવાનો રસ, લગભગ 1 ચમચી જેટલો બીજો ઉમેરી દેવાનો। જો હવે આપણે મીઠું ઉમેરીએ। મીઠું બી સાચીને ઉમેરવાનું છે, કેમ કે આપણે સંચર પાવડર લીધો છે, એટલે 1 ચમચીમાં બી થોડું ઓછું આપણે ઉમેર્યું છે મીઠું। હવે આપણે એમાં આ પેસ્ટ ઉમેરી દઈએ। પેસ્ટ આપણે ચાખીને જેટલી જોઈએ એ પ્રમાણે ઉમેરવાની છે। જો મસ્ત આપણો ગ્રીન પાણી તૈયાર થઈ ગયું છે, અને સુગંધ પણ ફુદીનાને લીધે સરસ આવે છે, ફુદીનાની સ્મેલ આવે છે। તમે આને થોડી દળદરી ક્રશ કરીને નાખો ને તો બી ચાલે, અને ઝીણી પેસ્ટ કરીને નાખો તો પણ ચાલે। દળદરી રાખો તો કેવું, તમારે પાણી ફરી ગાળવું પડે। જ્યારે ઝીણી પેસ્ટ નાખીએ ને આપણે, તો પાણી આપણે ગાળવું નહીં પડે, અને ડાયરેક્ટ તમે વાપરી શકો છો એને। હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ। મીઠું સંચર બધું ઓગળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લઈએ। જો આપણું પાણી મસ્ત બની ગયું છે, અને ગ્રીન કલર સરસ લાગે છે, અને ફુદીનાની ફ્લેવરની સરસ સુગંધ આવે છે। હવે પાણી આપણું તૈયાર છે। હવે એને આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈએ, અને એનો મસાલો બનાવી લઈએ પાણીપુરીનો। હવે આપણે બટાકાનો જો હવે આપણે આ મસાલો બનાવીએ। જો બટાકા ઠંડા થઈ ગયા છે અને મેશ કરી લીધા છે મેં। હવે એમાં આપણે મીઠું ઉમેરીએ સ્વાદ પ્રમાણે। પછી એમાં ચણા ઉમેરી દઈએ। ચણા મેં વધારે લીધા છે, કેમ કે અમારા ઘરમાં બધાને ચણા વધારે ભાવે છે, એટલે મેં ચણા વધારે લીધા છે। પછી જે આપણે આ પેસ્ટ બનાવી છે ને, એ પેસ્ટ આપણે ઉમેરીએ। જો 4 ચમચી આપણે પેસ્ટ ઉમેરી છે। હવે આપણે એને બધું હાથેથી મિક્સ કરી લઈએ। આપણે આ ફુદીના અને ધાણાની પેસ્ટ આમાં ઉમેરવાની છે, એટલે એમાં સરસ ફ્લેવર આવે છે।
તમે તીખાશ વધારે જોઈતી હોય તો તમે એક્સ્ટ્રા મરચું અંદર ઉમેરી દેવાનું. બાકી બહુ તમને મીડિયમ જોઈતું હોય તો આટલી પેસ્ટ બરાબર છે, પણ થોડું સ્પાઇસી જોઈએ તો થોડી પેસ્ટ ઉમેરી દેવાની મરચાંની. જો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. જો આપણે આમાં પાણીપુરીમાં ભરવાનું સ્ટફિંગ આપણે ડીશમાં મૂક્યું છે અને હવે આપણે આમાં પાણી સર્વ કરી લઈએ. જો હવે આપણે ફુદીનાના પાન અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવજો. આમાં તમારે મીઠું પાણી વાપરવું હોય તો બી તમે મીઠા પાણીને પણ લઈ શકો છો, પણ મેં અત્યારે મીઠું પાણી નથી બનાવ્યું કેમ કે અમને આ જ પાણી ભાવે છે, એટલે અમે આ એક જ પાણી બનાવ્યું છે. પણ ખૂબ ટેસ્ટી બન્યું છે અને ખૂબ સરસ બન્યું છે. તો તમે પણ આ રીતે બનાવી શકો છો. પૂરી મેં તૈયાર લાવી છું, પૂરી મેં ઘરે નથી બનાવી, પૂરી રેડીમેડ છે. એટલે પાણી અને આપણે મસાલો ઘરે બનાવ્યો છે પણ ખૂબ ટેસ્ટી બન્યો છે. તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવજો. ખૂબ ટેસ્ટી બને છે અને પાણીપુરી બધાની ફેવરેટ હોય જ છે. તો આ રીતે તમે બનાવજો. કેવું લાગ્યું તમને એ પણ મને કમેન્ટ બોક્સમાં લખી બતાવજો અને લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.